પિઝા લવર માટે ખાસ આ ઉપયોગી વિડીયો છે. બાય વન ગેટ વન ફ્રી. ગમે ત્યારે આવો તમને અહીંયા પિઝા એક સાથે એક ફ્રી આપવામાં આવે છે. બધી બર્ગર, બન, બ્રેડ, ફ્રેશ ડો હેન્ડમેડ બને છે, લાઈવ જ બનશે, ઓપન કિચન, કોઈ જાતના ચેન્જીસ નહીં. જનરલી પિઝાના બેઝમાં કોમન હોય છે, બરોબર. અમે ઓપ્શન આપ્યા છે, ચૂઝ યોર ઓન ડો, બરોબર. આમાં તમે કોઈ પણ તમારો બાય વન ગેટ વન માટે તમારો ડો તમે સિલેક્ટ કરીને ચૂઝ કરી શકો છો. ઓકે સાહેબ, આમાં એક ઓફર ચાલે છે અમારી. અત્યારે 99 રૂપીઝમાં સ્ટુડન્ટ્સ માટે 3 બર્ગર્સ છે. આનંદભાઈ, જો આ જે પિઝા બને છે ને એની અંદર જે સોસ યુઝ થાય છે ને, પિઝા સોસ, એ આપણે પોતે જ બનાવી છે અહીંયા જ. અચ્છા, તૈયાર નથી. સાહેબ, જો પિઝા જે કાઢવાની મેથડ છે ને, જે પીલ યુઝ થાય છે ને, એના પર આપણું બ્રાન્ડનું નામ છે. અચ્છા. દરેક પિઝાની બોર્ડર સુધી છે ને ચીઝ અને વેજીટેબલ્સ તમને દેખાશે. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું ને આજનો વિડીયો પિઝા લવર માટે ખાસ આ ઉપયોગી વિડીયો છે. બાય વન ગેટ વન ફ્રી. ગમે ત્યારે આવો તમને અહીંયા પિઝા એક સાથે એક ફ્રી આપવામાં આવે છે. એક્ઝેક્ટ લોકેશન તમને કહું ને તો હું આવ્યો છું પિઝા પિલ્સમાં, જે આવેલું છે રાજકોટમાં કાલાવાડ રોડ ઉપર આત્મીય કોલેજની એક્ઝેક્ટ સામે. આ ખાવ ગલી કહી શકાય. આમ આગળ જઈને તો રાઈટ સાઈડ ન્યૂ પરિમલ સ્કૂલે આવે. હવે મેઇન હાઇલાઇટ તમને કહું, રાજકોટમાં 2 આઉટલેટ છે. પોરબંદરથી શરૂઆત કરી હતી. પોરબંદરમાં છેલ્લા 5 વર્ષથી ભાઈ સ્થાયી છે, બહુ જબરદસ્ત નામ છે ત્યાં ભાઈનું ઓલરેડી. રાજકોટમાં 2 આઉટલેટ ચાલુ છે અને મેઇન જે હાઇલાઇટ છે, 5 પ્રકારના અલગ અલગ ડોમાં પિઝા તૈયાર કરવામાં આવે છે. જે લોકો હેલ્ધી પિઝા ખાવાનું પસંદ કરતા હોય, 100% ઘઉંના બેઝમાં બી પિઝા તૈયાર થાય છે. એ સિવાય તમને ઓપ્શન આપે છે, તમારે જે બેઝ જોતો હોય ને એ લોકો એમાં તમને લાઈવ તમારી સામે આ પિઝા બનાવીને આપે છે. એ સિવાય થિક શેક, મોકટેલ્સ, બધી વસ્તુઓ અંદર પ્રોવાઈડ કરે છે. પણ મેઇન જે હાઇલાઇટ છે, બાય વન ગેટ વન ફ્રી. એક પિઝા સાથે એક પિઝા ફ્રી. ગમે ત્યારે વીકમાં તમે ગમે એ દિવસે આવો. હવે અંદર ઓનર જોડે વાત કરીએ, કેવી રીતે પિઝા બને છે એ તમને બતાવીએ ને પછી આગળ ટેસ્ટ કરીને જણાવીએ. ચાલો શરૂ કરીએ. કેમ છો સર? બસ સાહેબ, મજા. સાહેબ, તમારું નામ જણાવી દો. જિગ્નેશ પરમાર. અને આગળ જેમ મેં વાત કરી કે બાય વન ગેટ વન ફ્રી છે, તો કોઈ ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ કરે એવું વિચારતા નહીં. સાહેબ, આપણા આ લાઈનમાં કેટલા વર્ષથી છે? 5 વર્ષથી. અને આ કયું મોડ્યુલ છે? આપણું સેકન્ડ મોડલ છે. ઓકે. એમાં અહીંયા શું આપણે પ્રોવાઈડ કરીએ છીએ ફૂડમાં? આ કેફે મોડલ છે, જેમાં પિઝા, બર્ગર, થિક શેક, મોકટેલ થી માંડીને બધું વસ્તુઓ મળી અવેલેબલ છે. ઓકે. અને ભાઈ છે ને મને વાત કરી હતી, અત્યારે જો કામ ચાલુ જ છે. અહીંના જે બર્ગરના બન, બ્રેડ, આ બધી વસ્તુઓ અહીંયા ઇન હાઉસ જ તૈયાર થાય છે, હે ને? બધી બર્ગર, બન, બ્રેડ, ફ્રેશ ડો હેન્ડમેડ બને છે, લાઈવ જ બનશે, ઓપન કિચન, કોઈ જાતના ચેન્જીસ નહીં. તમારી સામે જ અહીંયા જો બધું તમે જોઈ શકો છો. અને પિઝાનો બેઝ અહીંયા તૈયાર થાય છે અને જે મેઇન હાઇલાઇટ છે ને એ અહીંયા છે. સર, આના વિશે થોડીક માહિતી આપી દો. જનરલી પિઝાના બેઝમાં કોમન હોય છે, બરોબર. અમે ઓપ્શન આપ્યા છે, ચૂઝ યોર ઓન ડો, બરોબર. આમાં તમે કોઈ પણ તમારો બાય વન ગેટ વન માટે તમારો ડો તમે સિલેક્ટ કરીને ચૂઝ કરી શકો છો અને તમે ટેસ્ટ તમારો જે ફેવરેટ ટેસ્ટ હોય એ તમે લઈ શકો છો. એક ઇટાલિયન છે. ઇટાલિયન જે નોર્મલ રેગ્યુલર આવે છે. ઓકે. પછી હોલ વેટ આવે છે, જે આપણે ઘઉંનો લોટ કહે છે એનું. ઓકે. ઇન્ડો સ્પાઇસી આવે છે, જે સ્પાઇસીના ચાહક છે એના માટે સ્પાઇસીમાં ઇન્ડો સ્પાઇસી છે. ઓકે. જીરા મસાલા ડો, આ જે બધા જીરા મસાલાના ફેવરેટ પર્સન છે એના માટે સ્પેશિયલ છે. ઓકે. અને એક અમારો સેફ સ્પેશિયલ ડો આવે છે, જે કોઈ પણ આમાંથી ચૂઝ કરે છે એ ટાઈપનો એનો પિઝા બનશે એની લાઈવ એની સામે. આઈ થિંક આ કન્સેપ્ટ મેં ફર્સ્ટ ટાઈમ જાણ્યો કે ભાઈ આવી રીતના ડોનો ચોઈસ આપવામાં આવે છે, ને? હા સાહેબ. અને બીજી વસ્તુ કે મને વાત કરતા હતા, લગભગ નજીકના દિવસોમાં 20 કે 25 દિવસમાં ભાઈ મને કહેતા હતા કે ટોપિંગ્સ માટે તમને ઓપ્શન આપવામાં આવશે કે તમે કસ્ટમરે પોતાનો ટોપિક સિલેક્ટ કરી શકે છે અને ચૂઝ કરીને એની રીતે જે કહે છે એ તો લાઈવ જ નખાવીને એનો પિઝા બનાવી શકે. ઓકે. તો હવે તમે જ મને સજેસ્ટ કરો કે આપણે બાય વન ગેટ વન કયા કયા પિઝા ટ્રાય કરી શકાય. સ્પાઇસી લવર છું એટલે તમે મને સજેસ્ટ કરજો. આ અમારું મેનુ છે. ઓકે. એમાં આપણે 3 કેટેગરીઝમાં બાય વન ગેટ 1, 2 અને 3 કેટેગરીઝ. વેજી ડિલાઇટ્સ,
પ્રીમિયમ પીઝા અને સ્પેશિયાલિટી પીઝા આ બધામાં રેગ્યુલર રેગ્યુલર બાય વન ગેટ વન હોય છે. ઓકે, અને એમાં રેગ્યુલરમાં હોય છે કે મીડિયમથી મીડિયમ અને લાર્જમાં બાય વન મીડિયમ અને લાર્જ એવરી ડે. ઓકે, આ ખાસ ધ્યાન રાખજો, રેગ્યુલરમાં નથી, મીડિયમ અને લાર્જમાં આ ત્રણેય કેટેગરીમાં આપવામાં આવે છે. હવે સ્પાઇસી ખાવો છે તો મારે આમાંથી પેલા ડો કયો ચોઈસ કરી શકાય? આપણા ફેવરેટ ઇન્ડો સ્પાઇસી, જે ઇન્ડિયન સ્પાઇસી જે ફૂડ આવે છે ને એ ડોમાં મિક્સઅપ છે અને એની ઓરિજિનલ ટેસ્ટ મળશે. ઓકે, તો ડો આપણે એક એ ચોઈસ કરી અને એકમાં આપણે રેગ્યુલર ડોમાં, અને એક તમને હું ચીઝ બસ ટેસ્ટ કરાવી, જે એ કસ્ટમરનો ઓલ ટાઈમ ફેવરેટ છે. આવે એટલે આ તો ઓર્ડર કરે છે, હાઈએસ્ટ સેલિંગમાં આવે ને. ઓકે, અને પછી બર્ગરમાં અમારું હબી ચીલી અને વેજ ટિક્કી કરીને બર્ગર આવે છે. બે ટાઈપના બર્ગર, પણ અમે બ્રેડ આપણે અહીંયા બર્ગર બન અમે પોતે જ બનાવીએ છીએ, એટલે તમને ફ્રેશ બર્ગર બને એને ટેસ્ટ કરવા મળશે. ઓકે, એમાંથી તમે કયું રિકમેન્ડ કરો છો? સ્પાઇસીમાં હર્બી ચીલી કરો. હર્બી ચીલી. ઓકે સાહેબ, આમાં એક ઓફર ચાલે છે અમારી અત્યારે 99 રૂપીઝમાં સ્ટુડન્ટ્સ માટે 3 બર્ગર્સ છે. ઓકે, 99 રૂપીઝમાં 3 બર્ગર્સ. અચ્છા, એટલે આમાંથી જે કોઈ બી જોતો હોય કે હબ ચીલી છે ને એ જ હાઈએસ્ટ રેટ છે ને એ જ 3 બર્ગર્સ આપીએ છીએ. ઓકે, એ જ પર્ટિક્યુલર. હા સાહેબ, એ એટલા માટે વાત કરે છે કે નજીકમાં જે રાજકોટમાં રહેતો હોય ને એને ખ્યાલ આવી જશે કે સામે જ છે ને આત્મીય કોલેજ છે, એટલે ઘણા બધા સ્ટુડન્ટ્સ આજુબાજુમાં લોકો રહે છે, આ બાજુ ઘણી સ્કૂલ છે, એટલે અહીંયા સ્ટુડન્ટ એરિયા વધારે છે, એટલે એના માટે એ ઓફર એમને રાખેલી છે. તો આ ટ્રાય કરીએ અને તમને પ્રોસેસ બતાવીએ. હવે અહીંયા તમારે પરમિશન લેવાની જરૂર નથી, ઓપન જ છે. આ કયો પીઝા તૈયાર થાય છે? ચીઝ બ્રસ્ટ. ચીઝ બસ એ ઇટાલિયન ડોમાં બનાવીશ. આનંદભાઈ, જો આ જે પીઝા બને છે ને એની અંદર જે સોસ યુઝ થાય છે ને, પીઝા સોસ, એ આપણે પોતે જ બનાવી છે અહીંયા. અચ્છા, તૈયાર નથી. ઓકે, અને જે ચીઝ ને જે ચીઝ બસ પીઝામાં જે ચીઝ ને નખાય છે ને એ તમે જુઓ, એટલે આ મેજોરિટી વસ્તુઓ ઇન હાઉસ જ તૈયાર. ઇન હાઉસ, બધી ઇન હાઉસ છે. ઓકે, સાહેબ, જે પીઝા જે કાઢવાની મેથડ છે ને, જે પીલ યુઝ થાય છે ને એના પર આપણું બ્રાન્ડનું નામ છે. અચ્છા, જેને પીઝા પીલ કહેવાય. આપણા પીઝા આવી ગયા છે અને મેં એક બાઇટ લઈ લીધું છે. ઇન્સ્ટાગ્રામ ઉપર ઇટ એન્ડ ડ્રાઈવ _ કરીને આપણું ઇન્સ્ટા પેજ છે, જે લોકો એમાં ફોલો ન કરતા હોય એ ફોલો કરી શકે છે. એના રીલ માટે મેં આ એક બાઇટ લીધું છે અને જે 2 પીઝા મંગાવ્યા છે એમાં જે હાઈએસ્ટ પ્રાઇસ હોય એ પીઝાની કિંમત ગણાશે. બરાબર ને? બાય વન ગેટ વનમાં જે તમે મંગાવતો હોય ને ત્યારે. અને આની કોસ્ટ શું છે આપણે ચીઝ બસની? 545. અને બર્ગરની 69. પણ ઓફર ચાલુ છે. 99માં 3 બર્ગર્સ. યસ. અને સાહેબનું આ ફેવરિટ છે, કયું મોકટેલ છે? પીચ. હા. ઓકે, અને એની શું કિંમત રહેશે? 90 રૂપીસ. ઓકે, અને સાહેબ આ જે આપણે 3 મોડ્યુલની વાત થઈ હતી, એકચ્યુઅલમાં આ ફ્રેન્ચાઇઝી છે કે તમે જ ઓનર છો? આ અત્યારે કંપનીનું આઉટલેટ છે. ઓકે. હા, અને આ સેકન્ડ નંબરનું મોડલ છે, કેફે મોડલ છે. ઓકે. આમાં 3 ટાઈપના મોડલ એવી રીતે છે કે પહેલામાં ખાલી પીઝા, બર્ગર્સ ને એ જ વસ્તુ આવશે, જેમાં મોકટેલ, થિક્સેક ને એ બધું ઇન્ક્લુડિંગ નહીં આવે. બરાબર. આ છે કેફે મોડલ. કેફેમાં બધું તમને મળી જશે. આના સિવાય એક આનું પ્રીમિયમ મોડલ આવે છે, જેમાં રેસ્ટોરન્ટ કેફે એડ થશે. ઓકે. એ અમારું હમણાં નવી ફ્રેન્ચાઇઝી દઈએ છે, તેમાં આવા જોવા મળશે થોડાક દિવસમાં તમને. આપણે કોઈને ફ્રેન્ચાઇઝી જોતી હોય તો એ પ્રોવાઈડ મળી જશે. તો એના માટે તમને નંબર આવી જશે નીચે સ્ક્રીન ઉપર. તમે કાંઈ બી ક્વેરી હોય ને તો તમે કોલ કરી શકો છો. 3 મોડ્યુલ હોય છે, જેને જે ફ્રેન્ચાઇઝી જોતી હોય, હે ને? ઓકે. બીજી એક વસ્તુ મેં હમણાં જોઈ, 0% આલ્કોહોલમાં છે, મેં ઘણા સમય પછી જોયું. નોન આલ્કોહોલ. હા, બિયર્સ. હા, બિયર્સ છે બધા, નોન આલ્કોહોલ છે બધા. પીઝાથી ટ્રાય કરીએ. તમને અંદર એ ચીઝની ફ્લેવર મળશે અને ઇનસાઇડમાં ફૂલ ચીઝી. અને આ ઓલ ટાઈમ કસ્ટમરનું ફેવરેટ છે. જ્યારે પણ આવે આ પીઝાનો ઓર્ડર કરે પછી ઓપ્શન ના ચાલુ થાય. ચીઝ બસ સૌથી પહેલાં. હા. ટૂંકમાં જેને ચીઝ ભાવતું હોય ને એના માટે કામનો છે આ પીઝા. અને
આ બીજો કયો આપણે હતો? આપણે બેઝમાં ઇન્ડો સ્પાઇસી તમે ચૂઝ કર્યું. સ્પાઇસી. હા, અને પીઝા જે ફ્રેસ્કો સ્પેશિયલ. ઓકે. વેજીસ ટૂંકમાં છે ને બધા એમાં ભરપૂર નાખ્યા છે. અને બીજી વસ્તુઓ તમે જુઓ, દરેક પીઝાની બોર્ડર સુધી છે ને ચીઝ અને વેજીટેબલ્સ તમને દેખાશે. અત્યાર સુધીમાં કસ્ટમર જેટલા આવ્યા ને બોર્ડર નથી છોડતા ભાઈ. હા, નગર સાઈડની બોર્ડર બધા કાઢી મારી આદત થઈ છે ના એ વસ્તુ એટલે જ મેં ઓબ્ઝર્વ કરી. ક્રિસ્પી આવે છે ને એટલે બોર્ડર પર નથી. આમ તો બહુ હેવી સ્પાઇસી ખાવાવાળો છું, પણ તમે જે કહો છો ને સ્લાઇડ ટૂંકમાં આપણને લાસ્ટમાં એન્ડમાં આપણને થોડુંક એમ લાગે. અને કે જે લોકો હેલ્થનું વધારે ધ્યાન રાખતા હોય, પીઝામાં એ લોકોને બેઝ એવો જોતો હોય તો ઘઉંના પીઝા ટૂંકમાં અહીંયા બને છે. હા, હે ને 100% હોલ વેટ. આ એમનો બર્ગર છે. આ અમારું ઓલું બર્ગર છે જે હમણાં તમે જ બનતા જોયું. યસ યસ. હા હા. બર્ગરની મેઇન જે ખાસિયત હોય ને એ જે કાંઈ બી છે એની બનની મેઇન હોય છે. અને ટીકીની બને ભાઈએ મારી સામે અત્યારે અહીંયા લાઈવ બનાવતા તમે વિડીયોમાં કેપ્ચર કર્યું છે. અને એકદમ ફ્રેશ છે. ટીકીનો ટેસ્ટ એ બહુ સારો છે. અને આ વસ્તુ તમે સાઇઝ જોવો અને આનો વેઇટ આઈ થિંક 200 ગ્રામ હશે આસાની છે. વજન એ સારો છે. જો તમને 100 રૂપિયામાં ખાવા મળતી હોય ટૂંકમાં 3 તો બે જણા આરામથી. એમાં એવું નથી ને પાછું કે એક જણાને જ આપણે આપીએ. ના, એવું નથી. એવું નહીં. શેર કરી શકો તમે. શેર કરી ઓલ ટાઈમ ફેવરિટ તમારું. મારું થઈ ગયું આજ. મસ્ત ટેસ્ટ છે. અને ઓલ ઓવર લગભગ બધી માહિતી આપી દીધી છે. પીઝા, બર્ગર, તમે ખાવાના શોખીન હોય અને કાંઈ બી ફ્રેન્ચાઇઝી બાબતે તમારે કાંઈ કામ હોય તો તમે કોલ કરી શકો છો. અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વધુમાં વધુ આ વિડીયોને શેર કરી દેજો. મેઇન તો ભાઈ ઘણા વર્ષનો અનુભવ છે. રાજકોટમાં 2 જગ્યાએ ઓલરેડી એમની બ્રાન્ચ છે અને પોરબંદરમાં ખાસ વધારે ફેમસ છે. અને વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઈક આપી દેજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.